હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ઘરમાં જ રહેલી 4 થી 5 વસ્તુનો યુઝ કરીને બિલકુલ બજાર જેવો જ ટેસ્ટી અને ક્રીમી મેંગો આઈસ્ક્રીમ, જે બનાવવામાં એકદમ સરળ છે। આ આઈસ્ક્રીમને બનાવવા માટે આજે આપણે ના વ્હિપિંગ ક્રીમનો યુઝ કરીશું, ના કન્ડેન્સ મિલ્કનો યુઝ કરીશું, ના જીએમએસ પાવડર, ના સીએમસી પાવડર, ના એસેન્સ કે ના કલરનો યુઝ કરીશું। ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી એકદમ ઓછા ખર્ચમાં બજાર જેવો જ ક્રીમી આઈસ્ક્રીમ બનાવીશું, જે નાના મોટા દરેક જણનો ફેવરેટ હોય છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેનમાં 2 કપ જેટલું એટલે કે 400 ml જેટલું ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ ઉમેરીશું। હવે આ દૂધ ગરમ થાય એ પહેલાં જ આપણે એમાંથી 1 થી 2 લેડલ ભરીને એટલે કે અડધો કપ જેટલું દૂધ એક વાટકીમાં અલગ લઈ લઈશું। હવે આની અંદર આપણે ઉમેરીશું 1 ટેબલ સ્પૂન જેટલો એટલે કે 1 મોટી ચમચી જેટલો મેંગો ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર। અહીંયા આપણે મેંગો આઈસ્ક્રીમ બનાવીએ છીએ તો મેં મેંગો ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો છે। જો તમારી પાસે ના હોય તો વેનીલા ફ્લેવરનો પણ લઈ શકો છો, અને જો બંને ના હોય તો 1 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર પણ લઈ શકો છો। તો બરાબર મિક્સ કરીને એની સ્લરી બનાવીને આપણે સાઈડ પર મૂકી દઈશું। જ્યારે દૂધમાં ઉભરો આવશે ત્યારે આપણે સ્લરી મિલાવીશું, અને અહીંયા મેં બ્લુબર્ડનો મેંગો ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો છે। તો દૂધમાં જ્યારે એક ઉભરો આવી જાય એ પછી આપણે એમાં 1/3 કપ જેટલી ખાંડ ઉમેરીશું। ગ્રામમાં 75 ગ્રામ જેટલી આ ખાંડ છે। ખાંડને એકવાર આપણે બરાબર મિક્સ કરી લઈએ, અને હવે આપણે જે કસ્ટર્ડવાળી પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે એક તરફ દૂધમાં એડ કરતા જઈશું, અને બીજી બાજુ એને આપણે હલાવતા જઈશું। ગેસની ફ્લેમને હવે આપણે ધીમી રાખીને વચ્ચે વચ્ચે હલાવતા રહીને આ મિશ્રણને થોડું ગાઢું થાય ત્યાં સુધી 7 થી 8 મિનિટ માટે કૂક કરવાનું છે। વચ્ચે વચ્ચે હલાવતા રહીને આ મિશ્રણને મેં 7 થી 8 મિનિટ કૂક કર્યું છે, પણ હજી પણ આ મિશ્રણ મને થોડું પતલું લાગે છે। તો 3 થી 4 મિનિટ એને આપણે હજી કૂક કરીશું, કારણ કે આપણે કેરીની પ્યુરી ઉમેરીશું તો પછી એ થોડું પતલું થઈ જ જશે। તો 3 થી 4 મિનિટ હજી કૂક કર્યા પછી તમે જોઈ શકો છો દૂધનું મિશ્રણ આપણું ઘણું ગાઢું થઈ ગયું છે, અને કન્સિસ્ટન્સી પણ તમને હું બતાવું છું। તો હવે આપણે એને ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈએ। તો દૂધનું મિશ્રણ ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવી ગયા પછી તમે જોઈ શકો છો કે એ એકદમ ગાઢું થઈ ગયું છે, પણ આ મિશ્રણ એકદમ સ્મૂધ નથી, મલાઈની એમાં ગાંઠ પણ છે। તો આપણે એક મોટા મિક્સર જારમાં બધું જ મિશ્રણ એડ કરી દઈશું। હવે આ આઈસ્ક્રીમને બજાર જેવો જ ક્રીમી અને ટેસ્ટી બનાવવા માટે આપણે એમાં એડ કરીશું 1 કપ જેટલી ઘરના જ દૂધની ફ્રેશ મલાઈ। જે કપથી આપણે 2 કપ દૂધ માપીને લીધું હતું એ જ 200 ml વાળા કપથી 1 કપ ભરીને મેં મલાઈ લીધી છે। મલાઈ ફ્રેશ જ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। 2 થી 3 દિવસની મલાઈ ચાલી જશે, પણ એનાથી વધારે જૂની મલાઈ નહીં ચાલે, અને મલાઈ ખાટી ના હોય એ વાતનું તો ખાસ ધ્યાન રાખવું। હવે આની અંદર આપણે એડ કરવાનું છે 1.5 કપ જેટલી કેરીની પ્યુરી। ગ્રામમાં જોશો તો 290 ગ્રામ જેટલી બંને થઈને 1.5 કપ થઈને કેરીની પ્યુરી છે, અને અહીંયા મેં જે કેસર કેરી આવે છે એની પ્યુરી લીધી છે। કેસર અને આફૂસ બંને કેરીથી આ આઈસ્ક્રીમ ખૂબ જ ટેસ્ટી લાગે છે, અને કેરીની પ્યુરી જો આપણે વધારે ઉમેરીશું તો જ આપણો આઈસ્ક્રીમનો કલર અને ટેસ્ટ સારો આવશે। તો હવે આપણે બધું બ્લેન્ડ કરી લઈએ। તો બધું જ બ્લેન્ડ કરી લીધું છે, અને આપણું એકદમ સ્મૂથ એવું મેંગો આઈસ્ક્રીમનું મિશ્રણ બનીને તૈયાર છે। આ સ્ટેજ ઉપર જો તમને આ થોડુંક ફિક્કું લાગે તો 1 થી 2 ટેબલ સ્પૂન તમે દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો। તો હવે આપણે એક એરટાઇટ કન્ટેનરમાં આ મિશ્રણને જામવા માટે એડ કરી દઈએ। કન્ટેનરને આપણે થોડોક આ રીતે હાથથી હલાવીને ઇવન કરી લઈશું, અને હવે એને આપણે ફ્રીઝરમાં 7 થી 8 કલાક માટે જામવા માટે મૂકી દઈએ। 7 થી 8 કલાક થઈ ગયા પછી આપણો મેંગો આઈસ્ક્રીમ સરસ સેટ થઈને તૈયાર છે। તો હવે આપણે એને આઈસ્ક્રીમ સ્કૂપરથી સ્કૂપ કરી લઈશું। આ આઈસ્ક્રીમને સ્કૂપ કરવાના 5-10 મિનિટ પહેલાં જો તમે એને બહાર કાઢી લેશો તો એકદમ સરળતાથી એ સ્કૂપ થઈ જશે। તો હવે એને આપણે એક બાઉલમાં લઈ લઈએ। તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ આપણો કેટલો ક્રીમી દેખાય છે, અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે। જો તમારે વ્હિપ ક્રીમ યુઝ કરીને મેંગો આઈસ્ક્રીમ બનાવવો હોય તો એની પણ રેસીપી પહેલાં જ મેં ચેનલ પર અપલોડ કરેલી છે। ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ। તો હવે આ આઈસ્ક્રીમને આપણે ઝીણા સમારેલા પિસ્તા બદામથી ગાર્નિશ કરી લઈએ। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ મેંગો આઈસ્ક્રીમની રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી